સર્કલ જનરેટ કરી શકીએ છીએ. એકચ્યુઅલી આ જે ડ્રોઈંગ કરીએ છીએ તે એન્જિનિયરિંગ ગ્રાફિક્સનો એક પાર્ટ છે, પણ મેં અહીંયા પાયથન ગ્રાફિક્સમાં એને ઇમ્પ્લિમેન્ટ કરીને બતાવેલું છે કે સ્ક્વેર સ્પિનોગ્રાફ એ મને કેવી રીતે અહીંયા આઉટપુટમાં મળતું હોવું જોઈએ. તો મને આનું ફાઇનલ આઉટપુટ મળશે એઝ અ સર્કલ યુઝિંગ સ્ક્વેર. તો આને કહેવાય સ્ક્વેર સ્પિનોગ્રાફ ઇન પાયથન. તો આઈ હોપ કે તમને આ શેપ સારો લાગ્યો હશે. સો વિડીયોને લાઈક કરી દેજો, ફ્રેન્ડ્સ લોકોમાં શેર કરી દેજો. એન્ડ મારી ચેનલ પર તમે ફર્સ્ટ ટાઈમ આવેલા હો તો તે ચેનલને પણ